નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર નરેન્દ્ર મોદી જે 3 મહત્વની જાહેરાત કરવાના છે તેના વિશે વાત કરીશું। સાથે સાથે વધુ 8 જિલ્લામાં 1000 રૂપિયાની સહાય મળી છે। તે કયા 8 જિલ્લા છે તેની અંદર સહાય મળી છે? જો તમને હજી સુધી આ સહાય 1000 રૂપિયા નથી મળી તો તેનું કારણ શું છે અને તમે શું કરશો તો તમને આ સહાય મળશે। ફરીથી મફત અનાજ મળવાનું છે તેના વિશેની માહિતી આપશું। કયા કયા ઉદ્યોગને મંજૂરી મળી છે તેની માહિતી આપશું ને સાથે સાથે ખેડૂત માટે એક વધુ જાહેરાતની આશા છે, તે કઈ જાહેરાત છે તેની પણ તમને માહિતી આપશું। મિત્રો, તો આ તમામ માહિતી માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો। મિત્રો, વિડીયો શરૂ કરવું એ પહેલા વિનંતી છે, તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરજો, જેથી મારી ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય। મિત્રો, ખાસ દરેક જાહેરાત મહત્વની છે તો વિડીયો ખાસ અંત સુધી જોજો। તમે વિડીયો અંત સુધી જોશો તો તમામ માહિતી સાચી મળી રહેશે અને પૂરી માહિતી સમજી શકશો। તેના માટે ખાસ વિનંતી છે, વિડીયો પૂરેપૂરો જુઓ। મિત્રો, આપણે એક એક જાહેરાત ક્રમવાઇઝ જોઈશી। સૌથી પહેલા જોઈએ તો જે એક્સપોર્ટ કરતા ઉદ્યોગ એકમો છે તેને 25 તારીખથી શરૂ કરવાની સરકારે મંજૂરી આપી દીધી છે। જે એક્સપોર્ટ કરે છે એવી ઉદ્યોગ 25 એપ્રિલથી શરૂ થઈ શકશે એવી રૂપાણી સરકારે જાહેરાત કરી દીધી છે। એટલે ઉદ્યોગવાળા માટે આ સારા સમાચાર છે। હવે કેવી રીતે શરૂ કરી શકશે તો અહીંયા એની ડિટેલ છે, તમે જોઈ શકો છો। જે એક્સપોર્ટ કરતા ઉદ્યોગો એકમો જેની પાસે એક્સપોર્ટના ઓર્ડર પેન્ડિંગ હોય તેવા ઉદ્યોગો મ્યુનિસિપલ લિમિટમાં હોય પરંતુ કન્ટેઇનમેન્ટ વિસ્તાર બહાર કાર્યરત હોય તેમને પણ એકમ પુનઃ શરૂ કરવાની પરવાનગી અપાશે ને આવા ઉદ્યોગો એકમોને સંબંધિત જિલ્લા કલેક્ટરે અરજીની પરવાનગી મેળવવાની રહેશે અને જે સોશિયલ ડિસ્ટન્સિંગ ને જેના નિયમ છે, કાનૂન છે એનો પૂરેપૂરો એને ફોલોઅપ કરવો પડશે। એટલે મિત્રો, જે એક્સપોર્ટના ઓર્ડર જેની પાસે પેન્ડિંગ હોય એવા ઉદ્યોગો રહ્યા તે શરૂ કરી શકશે। બીજી સરકારની મહત્વની જાહેરાત જોઈ તો રાજ્યના ગરીબ વર્ગ માટે રૂપાણી સરકારે વધુ એક સંવેદનશીલ નિર્ણય કર્યો છે। ગરીબ વર્ગને ફરીથી બીજી વખત રાશન આપવામાં આવશે। આ રાશન કેવી રીતે મળશે તેનો ડિટેલ વિડીયો મેં ગઈકાલે મૂક્યો તો તમે જોઈ શકો છો। એનએફએસ અંતર્ગત રાજ્યના 66 લાખ પરિવારને 3.25 કરોડ લોકો છે તેમને વિનામૂલ્યે રાશન મળશે। વ્યક્તિ દીઠ 3.5 કિલો ઘઉં મળશે, 1.5 કિલો ચોખા મળશે, વ્યક્તિ દીઠ મળશે અને 25 એપ્રિલથી આ વિતરણ શરૂ કરવામાં આવશે। કઈ તારીખે તમારે અનાજ લેવા જવાનું છે તે અંગેનો વિડીયો બનાવેલ છે। આ વિડીયો પૂરો થાય એટલે એ વિડીયો દેખાશે, ત્યાં ટચ કરી તમે તે વિડીયો જોઈ લેશો તો તમામ માહિતી મળી જશે। એનએફએસ રેશન કાર્ડ ધારકને મળશે, એટલે એનએફએસ નું લિસ્ટ કેવી રીતે જોવું, એમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે જોવું તેનો વિડીયો પણ તમને છેલ્લે મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો। ભલે તમારું કાર્ડ એપીએલ હોય, બીપીએલ હોય તોય પણ તમને એનએફએસ અંતર્ગત આવી શકો છો। તેના માટે તમારા કાર્ડ ઉપર એક સ્ટેમ્પ મારેલો હોય છે અને સ્ટેમ્પની અંદર લખેલું હોય છે અગ્રતા ધરાવતા પરિવાર, એવું લખેલું હોય તો તમને આ લાભ મળવા પાત્ર છે। એટલે આ પણ એક સરકારની મહત્વની જાહેરાત છે। મિત્રો, હવે બીજી એક મહત્વની જાહેરાત, જે રેશન કાર્ડ ધારક છે એનએફએસ તેને સરકાર 1000 રૂપિયા જાહેર કર્યા છે। તે 1000 રૂપિયા ક્રમશઃ જિલ્લા વાઇઝ મળી રહ્યા છે। અત્યાર સુધી 25 જિલ્લાને આ રકમ મળી ગઈ છે, પણ વધુ સરકારે 8 જિલ્લા જાહેર કર્યા છે। તેની અંદર 8 મહાનગરપાલિકા જે ભાવનગર, રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, જામનગર, ગાંધીનગર અને જુનાગઢ છે તેનો સમાવેશ થઈ ગયો છે। તેને 1000 રૂપિયાની સહાય તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે। એટલે ટોટલ 33 જિલ્લા છે જેને 1000 રૂપિયાની સહાય અત્યાર સુધીમાં સરકાર દ્વારા ફાળવવામાં આવી છે। તે અંગેનો પણ વિડીયો તમને વિડીયો પૂરો થશે એન્ડમાં મળશે, ત્યાંથી ટચ કરી તે અત્યાર સુધી કયા કયા જિલ્લામાં સહાય જાહેર થઈ છે તેની ડિટેલ સાથેની માહિતી ત્યાંથી મળી જશે। હવે ખાસ એમાં એક એ છે કે જેમના રેશન કાર્ડ બેંક સાથે લિંક નથી તેમને સસ્તા અનાજની દુકાને લિસ્ટ આવી જશે। એટલે ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે તેમના ખાતામાં જમા થયા નથી, તેમના ખાતા નંબર આપેલા નથી કે લિંક નથી, તો એવા વ્યક્તિનું લિસ્ટ છે સસ્તા અનાજની દુકાને આવી જશે અથવા તો ગામના મંત્રી કે શિક્ષક દ્વારા આવા રેશન કાર્ડ છે એનો એક સર્વે કરશે અને રેશન કાર્ડમાં જે મોભી વ્યક્તિ હશે એને બેંકની પાસબુકના પ્રથમ પેજની નકલ અથવા તો કેન્સલ ચેક અને આધાર કાર્ડ આપવાનું રહેશે ને જ્યારે તેમનો આ ડેટા અપડેટ થશે ત્યારે તેમના ખાતામાં રૂપિયા મળી જશે। એટલે તેમને રૂપિયા મળવામાં થોડોક સમય લાગી શકે છે પણ તમને રૂપિયા અવશ્ય મળી જશે। હવે ખાસ મહત્વનું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જે મહત્વની 3 જાહેરાત કરવાના છે। મિત્રો, આજે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ છે। આ દિવસના અવસર ઉપર
આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશના તમામ સરપંચોને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદન કરશે. આ ક્યારે કરશે અને શું જાહેરાત કરશે તે જોઈએ તો 24 એપ્રિલે સવારે 11 કલાકે દેશના તમામ સરપંચને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સંબોધન કરશે અને તેની અંદર ગ્રામ સ્વરાજ પોર્ટલ, મોબાઈલ એપ ને સ્વાભિમાન યોજનાનો શુભારંભ કરાવશે. મિત્રો, આ જે 3 યોજના છે, મોબાઈલ એપ, સ્વાભિમાન યોજના અને ગ્રામ સ્વરાજ પોર્ટલ, તેની આજ શુભારંભ નરેન્દ્ર મોદી કરવા જઈ રહ્યા છે. 3 યોજના શું છે, તેનો લાભ કેવી રીતે મળશે, શું કાંઈ, તેના વિડીયો આપણે આપણી ચેનલ ઉપર અપલોડ કરી મૂકશું, એટલે ત્યાંથી તમને માહિતી મળી જશે. મિત્રો, બીજું એક ખેડૂત માટેના મહત્વના સમાચાર મળી રહ્યા છે તે જોઈએ તો ખેડૂત જે ધિરાણ ઉપાડે છે તેની ફેરબદલી તેમને 31 માર્ચે કરવાની હોય છે, પણ સરકારે એ મુદત 31 મે સુધી વધારી દીધી છે. અને હજી એવા સમાચાર મળી રહ્યા છે કે કદાચ સરકાર એવી જાહેરાત કરી શકે છે કે જે ધિરાણની ફેરબદલી કરવાની નહીં, ડાયરેક્ટ સીધું નવા વર્ષની અંદર ધિરાણ ગણતરીમાં લઈ લેવાનું. આવી માંગ ખેડૂતના અલગ અલગ સંગઠનો દ્વારા સરકાર સમક્ષ કરવામાં આવી છે અને સરકાર પણ વિચારણા કરી રહી છે. તો લગભગ આ જાહેરાત ટૂંક સમયની અંદર થઈ શકે છે કે જે ખેડૂતનું ધિરાણ છે તે નવા વર્ષની ફેરબદલીમાં ગણતરી કરી લેવું, ધિરાણ ભરવાનું નહીં થાય, નવા વર્ષના ઉપાડ તરીકે થઈ જાય. જો આવી એક જાહેરાત થાય તો ખેડૂત માટે એક બહુ મોટો નિર્ણય ગણી શકાય. તો મિત્રો, આજના જે લેટેસ્ટ માહિતી હતી, લેટેસ્ટ સમાચાર હતા, મેં તમને આપ્યા છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.